આપ જોઈ રહ્યા છો સ્પીડ ન્યૂઝ 17 હર હંમેશ સત્યની સાથે જોવા માટે સર્ચ કરો speednews17.com તેમજ તમામ સોશિયલ સાઇટ પર સુરતના વરાછા વિસ્તારમાં બોમ્બે માર્કેટ પાસે એક કુવડ મળી આવતા જાનકી જીવદય સંસ્થા દ્વારા બચાવી લેવામાં આવ્યું હતું અને સુરક્ષિત જગ્યા પર મૂકીને દુર્લભ કુવડને બચાવી લેવાયું હતું સુરત શહેરમાં અનેક પક્ષી પ્રેમીઓ છે જે રાત દિવસ કામ કરીને પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યા છે ત્યારે સુરતમાં કાર્યરત જાનકી જીવદય સંસ્થાના પ્રમુખ ભનુભાઈને કોલ મળ્યો હતો કે સુરતના વરાછા બોમ્બે માર્કેટ પાસે એક કુવડ મળી આવ્યું છે જેને કાગડાઓ હેરાન કરી રહ્યા છે કારણ કે કુવડ જેવા પક્ષીઓ દિવસમાં નહીં પરંતુ રાત્રિ દરમિયાન દેખાય છે જેના કારણે તેઓ કોઈ પક્ષીઓનો સામનો નથી કરી શકતા જેને લઈને સંસ્થા દ્વારા કુવડનું રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવ્યું સુરતના વરાછા વિસ્તારમાંથી દુર્લભ કુવડ મળી આવ્યું હતું રાત્રિ દરમિયાન જ કુવડ જોઈ શકે છે કાગડાઓથી થતી હેરાન ગતિથી કુવડને બચાવી લેવાયું જાનકી જીવદય સંસ્થા દ્વારા કુવડને રેસ્ક્યુ કરવામાં આવ્યું સ્પીડ ન્યૂઝ 17 સુરત મકવાણા ભનુભાઈ ભનુભાઈ કઈ સંસ્થા ચલાવો છો ને શું કાર્ય કરો છો જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ 2007થી સુરત શહેરની અંદર કોઈ બી જગ્યાએ પક્ષી ઘાયલ હોય તો તેમની સારવાર માટે અમે તત્પર રહીએ છીએ આજે રેસ્ક્યુનો કેવા પ્રકારનો કોલ હતો અને ક્યાંથી આજે જ્યારે હું અબ્રામા રોડ પર કોલ લેવા પક્ષી માટે ગયો હતો કબૂતર માટે ત્યારે એક કોલ આવ્યો બોમ્બે ન્યૂ બોમ્બે માર્કેટ પાસે નુરાડોહાના પેટ્રોલ પંપની પાસે જે વૃક્ષો ઉપર 8-10 કાગડાઓ ઘુવડને મારી રહ્યા છે અને ઘુવડ ભાગમ ભાગ કરી રહ્યું છે આવો કોલ આવ્યો હતો ત્યારબાદ હવે ઘુવડ અને કેવા પ્રકારની હાલત છે અને કેવા પ્રકારનું કામ ઘુવડને કોઈ પ્રોબ્લેમ નથી પણ એને દિવસનું ન દેખાય એના કારણે તે જરાક તકલીફમાં રહે અને કાગડાઓ પાછળથી સાંસો મારતા હતા પણ એને ત્યાં પેટ્રોલ પંપે લઈ લીધું અને ત્યાં સેફ્ટીમાં હતું અને અમે લઈ આવ્યા એટલે એને રાત્રે અમે આઝાદ કરી દઈશું